આપણા શરીરને ચલાવનાર ડ્રાઈવર આત્મા છે. લાઈફ એટલે આત્મા, બરાબર? તો લાઈફ એટલે આત્મા છે. તો આત્મા માટે આપણે શું કરવું જેથી આપણા શરીરમાં આ જે બીમારીઓ આવે છે, દુઃખ આવે છે, ચિંતા આવે છે, એ બધું આપણી સામેથી દૂર થાય, બરાબર? કામ કરીએ છીએ, નોકરી કરીએ છીએ, ઘર સંભાળીએ છીએ, સંસારમાં રહીએ છીએ, સેવા કરીએ છીએ, આ જે કંઈ કરીએ છીએ બધું એ બધું સાથે કરવાનું જ છે, છોડવાનું નથી. બ્રહ્મચર્ય એટલે કોઈ વસ્તુ છોડવાની નથી, પણ તેની સાથે સાથે પણ કરવાનું છે. કે એ કામ કરતા હોય તો એની સાથે સાથે પણ આપણે આપણા આત્માને જે એનો મેન ગુણ છે એને પણ સાથે રાખવાનો છે. આત્માના જે ગુણો છે, શાંતિ છે, પ્રેમ છે, સુખ છે, આ બધા જે એના ગુણ છે એ તો છે જ આત્મા પાસે, પણ છતાં આપણે એના ગુણને બહાર શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે બ્રહ્મચર્ય એટલે કે તમારે એવું આચરણ કરવાનું કે આ બધું સંસારમાં જે ચાલે છે એને સાથે કરતું જવાનું છે, ઘરનું બધું કરતું જવાનું છે, અને સાથે સાથે જે આત્માના જે ગુણ છે એ પણ એમાંથી સાથે સાથે રાખવાના છે. બ્રહ્મચર્યનો આવો અર્થ થાય. પણ અત્યારે સમાજમાં બ્રહ્મચર્ય એટલે એનો કંઈક જુદો જ અર્થ કાઢ્યો છે. કોઈ વ્યવહાર છે, પરિસ્થિતિ છે, આ બધું જે આપણે કરીએ છીએ એમાં એવું આચરણ કરવાનું કે જે આપણા મનને પણ જરૂરી શક્તિઓ પ્રદાન કરે, એવું આચરણ કરવાનું છે. એટલે કોઈ આપણે અહંકાર છે, ઈર્ષા છે, આ બધા જે ગુણો છે ને એ ગુણો અત્યારે બધા આપણે સાથે લઈને ફરીએ છીએ. જે એના મેન ગુણ સુખ, શાંતિ, પ્રેમ, એ બધા ગુણને પાછળ છોડી દીધા છે. એટલે એ ગુણને સાથે રાખવાના છે. જે અહંકાર, નફરત, એ બધું છોડતું જવાનું છે. અને બીજું કે જે આપણા સંસારમાં રહીને જે કામ કરીએ છીએ એનો માલિક બનીને કામ નથી કરવાનું, પણ એના ટ્રસ્ટી બનીને કામ કરવાનું છે. મારું છે, મારું છે, આ મેં કર્યું, આ મારાથી થાય છે, હું જ કરી શકું એવું નહીં. મને કામ સોંપેલું છે એટલે આપણે એના ટ્રસ્ટી બનીને કામ કરવાનું છે. હું એનો માલિક નથી, ટ્રસ્ટી છું, એમ સમજીને તમારે એ કામ કરવાનું છે. બીજું કે સેવા. આપણે એ સેવા એટલે પરિવારના સભ્યોની જે આપણે સેવા કરીએ છીએ એ સેવા છે, પણ એમાં કાંઈ સ્વાર્થ છે આપણે? નહીં. સેવા એવી રીતે કરવાની જેમાં કોઈ સ્વાર્થ ના હોય. બહાર તમે કોઈ કામ કરો એમાં આપણો સ્વાર્થ હોય છે કે ચાલો નોકરી કરીએ છીએ તો એમાં સ્વાર્થ છે કે ધન આવે, પણ ધન આવે છે એ બરાબર છે, પણ એવી સેવા આપણે કરવાની છે કે એ ધન પણ સારી એનર્જીવાળું, સારી દુવાઓવાળું એવું ધન આપણી પાસે આવે, બરાબર? સેવા કરીએ જ છીએ એ પણ એક સેવાના રૂપમાં જ આપણે કરવાની છે. નોકરી, ધંધા બધું એમાં પણ આપણે ટ્રસ્ટી બનીને જ કામ કરવાનું છે. આ મારું છે, મારું છે એવું કરવાનું નથી. એમાંથી આપણે દુઆ કમાવાની છે. જે આપણે નોકરી ધંધા કરીએ છીએ બધા પૈસા તો કમાવાના જ છે, ખૂબ કમાવાના છે, પણ સારી એનર્જી આવે એવા જ પૈસા કમાવાના છે. એમાં દુઆ મળે એવા પૈસા કમાવા. આપણે આપનાર આત્મા છે, લેનાર આત્મા નથી. બીજું કે યોગી નિંદ્રા, કે આપણે ઊંઘ કરીએ છીએ તો ઘણાને રાતે ઊંઘ નથી આવતી, એની ગોળીઓ લેવી પડે છે, બરાબર? પણ એવું આપણે નિંદ્રા કરવાની છે. યોગીઓ કેમ ઊંઘ કરે છે, એટલી સરસ ઊંઘ આવી જાય, ઘસઘસાટ સૂઈ જઈએ છીએ, સવારે ટાઈમે ઉઠી જઈએ છીએ, એવી નિંદ્રા કરો. પણ એવી નિંદ્રા નથી આવતી. કેમ કે સાંજે આપણે જ્યારે સૂઈએ છીએ ત્યારે આખા દિવસનું ટેન્શન લઈને સૂઈએ છીએ, પણ જ્યારે આપણે સૂઈ ત્યારે આપણે આપણા મનને ખાલી કરીને સૂવાનું છે. કેવી રીતે ખાલી કરી શકાય? કે આખા દિવસ દરમિયાન આપણે ઘણા એવા કામ કર્યા હશે કે આપણાથી ઘણાને દુઃખ પણ થયું હશે, તો એ જે વ્યક્તિને દુઃખ થયું છે એના પાસે આપણે માફી માંગવાની છે.
અને બાકી બધાને આપણે દુઆઓ આપવાની છે કે જે થયું છે એ બધું સારું થયું છે, એનું પણ સારું થાય. એવા સારા સારા વિચારો, પોઝિટિવ વિચારો કરીને સૂવાનું છે આપણે. એટલે મનમાં જે ખરાબ વિચારો છે એ બધાને ફૂલ સ્ટોપ કરી દેવાનો. એટલે સરસ તમને ઊંઘ પણ આવી જશે. સરસ ઊંઘ આવશે એટલે સવારે વહેલી તમારી ઊંઘ પણ પૂરી થઈ જશે અને સવારે તમે વહેલા 4 વાગ્યાની આસપાસ, એટલે 4 થી 5નો ગાળો એટલે બ્રહ્મ મુહૂર્ત, એમાં તમે ઉઠી શકશો. જો તમે એમાં ઉઠશો અને ફરીથી તમારા મનને તમારે ચાલુ કરવાનું છે, ત્યારે પણ તમારે દરેક આત્માને સારી દુઆઓ આપવાની છે, શુક્રિયા કરવાના છે, માફ કરવાના છે, ધન્યવાદ આપવાના છે. આ બધું સવારમાં આપણે દરેક આત્માને આપવાનું છે. આપણી આસપાસના પરિવારને, સૃષ્ટિ ઉપરની તમામ આત્માને આપવાનો છે. સારું એનું કલ્યાણ થાય એવા સારા સુવિચાર આપવાના છે. જો એવા સારા વિચાર આપણે એને આપશું તો આપણો દિવસ પણ સારો જશે. ત્યાર પછી આપણે યોગ છે, પ્રાણાયામ છે, એ પણ કરવાના છે. યોગ પ્રાણાયામ કરીએ જ છીએ, બધા કરતા જ હશે, બરાબર. પણ એક ધ્યાન થઈને કોઈ એક જગ્યાએ આપણા મનને કેન્દ્રિત કરીને આપણે યોગ અને ધ્યાન કરવાનું છે. જો એવું નહીં થાય તો આપણે જે યોગ અને પ્રાણાયામ કરેલા છે એ આપણા શરીર માટે લાભ થવાને બદલે નુકસાન કરે છે. એટલે આપણે એ સારી રીતે મનને કેન્દ્રિત કરીને, ભલે તમે 10 મિનિટ કરો, 15 મિનિટ કરો, પણ મનને કેન્દ્રિત કરીને કરવાના છે. એટલે એક ધ્યાને તમે એ કરશો તો તમારા શરીરમાં પણ સારી એવી સ્ફૂર્તિ રહેશે, આખો દિવસ તમારી સારી એનર્જી પણ રહેશે અને આત્માને પણ એ સારું આપી શકશે. ત્યાર પછી આવે છે જ્ઞાન યોગ. સવારમાં ઉઠી ત્યારે આપણે સારા વિચારો કરવાના, સારું જોવાનું, સારું ખાવાનું, સારું વિચારવાનું. જો આખો દિવસ તમે એ બધું જે વિચારો છો એ જો સવારમાં જ સારું વિચાર્યું હશે, જોયું હશે, તો આખો દિવસ આપણો સારો જશે, બરાબર. આપણે સ્કૂલમાં ભણતા હોય ત્યારે શરૂઆતમાં આપણે પ્રાર્થના કરાવે છે. કેમ કે પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. એવા વાક્ય પણ આપણે સાંભળ્યા છે. આત્માનો ખોરાક છે. આત્માને શું જોઈએ છે ખાવા? એ કંઈ આપણી જેમ આ બધું ફાસ્ટ ફૂડ, અનાજ ને એવું બધું નથી ખાતા. એને બસ આ ખોરાકની જરૂર છે. સારા એવા વિચારો, સારો એવો કોઈ સેવા કરો, એ બધા વિચારો જે છે એ એનો ખોરાક છે. તો સવારમાં આપણે આત્માને ખોરાક આપવાનો છે સારા વિચારો કરીને, બરાબર. અને ત્યાર પછી આપણે જે નાસ્તો કરીએ છીએ, બ્રેકફાસ્ટ કરીએ છીએ, એ પણ કેવો હોવો જોઈએ? સાત્વિક, સારો. અન્ન એવું મન, પાણી એવી વાણી, આવા વાક્ય આપણે બોલીએ છીએ, બરાબર ને. તો આ જે ખોરાક આપણે ખાઈએ છીએ એ એવા ભાવ સાથે બનાવવાનો કે એ પ્રસાદ બની જાય. જેવા ભાવ સાથે તમે ખોરાકને બનાવશો એવા ભાવ સાથે એ વ્યક્તિ જે એને ખાશે એનામાં એ ભાવ આવે છે. તમે ક્યારેક અનુભવ કરીને જોજો. 1 મહિનો આનો અનુભવ કરજો અને પછી તમે એમ વિચારજો કે ના, એની અસર થાય જ છે. એટલે તમે જ્યારે ભોજન બનાવો છો, ભોજનને તમે મંદિર બનાવીને બનાવો કે આ મંદિરમાં મારે પ્રસાદ બનાવવાનો છે. કે જ્યારે બનાવતા હોય ત્યારે સારા ભગવાનના સોંગ સાંભળો, સારા કોઈ વ્યક્તિના વિચારો સાંભળો. એ બધું સાંભળતા તમે ભોજન બનાવશો તો એ ભોજનમાં પણ એ ભાવ આવે છે અને એ ખાનાર વ્યક્તિ એમાં પણ એ ભાવ આવે છે અને એ વ્યક્તિમાં પણ એવું પરિવર્તન થાય જ છે ચોક્કસ. એટલે આજે આપણે વાત કરી ખોરાકની, બ્રહ્મ મુહૂર્તની, નિંદ્રાની, અને ત્યાર પછી છેલ્લી એક વાત છે તે છે કર્મ યોગ. આપણે જે કાંઈ આ કરીએ છીએ, સંકલ્પ, બોલ, વ્યવહાર, એ આપણા કર્મનું છે. આપણા કર્મ શ્રેષ્ઠ હોવા જોઈએ, સારા હોવા જોઈએ. જેવું આપણું કર્મ શ્રેષ્ઠ હશે એવું જ આપણને સામે મળવાનું છે. એટલે જેટલું કર્મ સારું એટલું ફળ સારું, બરાબર. એટલે કર્મથી આપણે ધન કમાવાનું છે.
ધન પણ એવી વ્યક્તિ પાસેથી, એવી સ્થળેથી કે જ્યાંથી એના વાઇબ્રેશન સારા હોય, એમાંથી દુઆઓ મળતી હોય, એવી રીતે ધન કમાવાનું છે. ખૂબ કમાવાનું છે, એવું નથી કે આટલું જ કમાવાનું છે, પણ સારા વાઇબ્રેશનવાળું દુઆઓ સાથેનું ધન કમાવાનું છે. અને એ ધન આપણા ઘરમાં આવે છે તો એને સારા વાઇબ્રેશનવાળું ધન હશે તો એ ધનમાંથી આપણે કોઈ પણ વસ્તુ લેશું, જે કાંઈ લેશું એ બધી વસ્તુઓ પણ સારા વાઇબ્રેશનવાળી હશે. બરાબર. અને સેવા, આપણે સેવા બધી રીતે કરી શકીએ. ઘણા ધનથી સેવા કરે, ઘણા મનથી સેવા કરે, ઘણા બોલથી સેવા કરે. એટલે આપણે એવું બોલવાનું કે સામેના વ્યક્તિને આપણે મદદરૂપ થઈ શકીએ. બરાબર. અને આપણે ધનથી સેવા કરીએ તો આપણે એવી જગ્યાએ ધન આપવાનું કે તેનાથી એ વ્યક્તિને સારો એવો એના જીવન વ્યવહારમાં ઉપયોગી બને, એવી જગ્યાએ ધન આપવાનું છે. અને તનથી એટલે શરીરથી, આપણા શરીરથી આપણે પણ સેવા કરી શકીએ. એવું જરૂરી નથી કે પૈસા હોય એ જ સેવા કરી શકીએ છીએ. આપણે કોઈને મદદરૂપ થાય, કોઈને કામ કરાવીએ, આપણા શરીરનો એમાં ઉપયોગ થાય છે એટલે એ તન સેવા થઈ કહેવાય. બરાબર. ત્યાર પછી એક જરૂરી છે સાદગીનું જીવન. જીવન આપણું એકદમ સાદગીભર્યું હોવું જોઈએ. આપણે એમ વિચારતા હોય કે ચાલો મારો આજે કપડાં લેવા છે, આ કપડાં મારા જૂના થઈ ગયા છે તો નવા 5 જોડ લઈ એવા કપડાની. એ મહિનો એક થશે, પછી આ કપડાં પણ જૂના થઈ ગયા, બીજા 5 કપડાની જોડી લઈ. એમ ધીરે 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 તમે ક્યારે સંતોષ થતો જ નથી તમને એમાં. એ બધું જૂનું થવાનું જ છે. પણ આપણા શરીરને જેટલું જરૂરી છે એટલું જ ખરીદવાનું છે. એ જ્યાંથી બને છે, જેમાંથી બનાવવામાં આવે છે, એ પ્રોસેસ થતી થતી આપણા સુધી પહોંચે છે. પણ જેટલું જરૂરી છે એટલું જ આપણે ઉપયોગમાં લેવાનું છે. આત્માને એની શેની જરૂર નથી પડતી. આત્માની પાસે તો જે ગુણ આપણી અંદર છે એ જ એને જરૂર છે, બાકી એને બહારની કાંઈ દુનિયાની જરૂર નથી. અંદર જે છે એ જ આપણે એને આપવાનું છે. અંદર છે પણ આપણે એનો ઉપયોગ કરતા નથી. શાંતિ છે, સુખ છે, પ્રેમ છે, બધું છે આપણી પાસે, પણ આપણે એનો ઉપયોગ કરતા નથી. મનને ખુશ રાખવા માટે આપણે કોઈ સારી એવી ગાડીમાં જઈએ, સારા એવા બંગલામાં રહીએ તો શું મન ખુશ થાય છે? ના, એવું નથી હોતું. મન એવી રીતે ક્યારેય ખુશ રહેતું નથી. મનને ખુશ રાખવા માટે તમારે બસ એક જ વસ્તુ યાદ રાખવાની છે કે શાંતિથી તમારે જે છે એમાં સંતોષ માનવાનો અને જે કરીએ છીએ એ સારું કરવાનું છે. બીજાને આપવાની ભાવના રાખવાની છે તો તમારું મન ખુશ રહેશે.